હેલો મિત્રો, કેમ છો? આઈ હોપ કે તમે મજામાં હશો. તો ફરી વાર તમારું નવા લોકમાં સ્વાગત છે. અને આપણે જવાનું છે અંધારી ધોધે. તો ચાલો જઈએ અંધારી ધોધે. તો મિત્રો, આ અંધારી ધોધ ભાવનગરના મોટા ખોખરા ગામે આવેલો છે. અંધારી ધોધથી ભાવનગરનું અંતર 26 કિલોમીટર થાય છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અંધારી ધોધે. તો મિત્રો, હવે જઈએ આપણે ઉપર અને ત્યાં જઈને જોઈએ અહીંનો નજારો. તો મિત્રો, આ છે એ બી વઢવાણા, જે ફોટોગ્રાફી નું કરે. જે કોઈને ફોટોગ્રાફી કરાવી હોય તો નીચે આઈડી મેન્શન કરું છું. દર રવિવારે મોટી સંખ્યામાં લોકો અહીંયા નાહવા એન્ડ ફરવા આવે છે.
તો અહીંયા આપણે વ્લોગને સમાપ્ત કરવી છે. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. જય શ્રી રામ.